વનસ્પતિમાં જીવ છે તેવું સાબિત કરનાર મહાન ભારતીય વૈજ્ઞાનિક તે ડોક્ટર જગદીશ ચંદ્ર બોઝ. ડોક્ટર જગદીશ ચંદ્ર બોઝ ઈસવીસન 1895માં લંડનમાં ઉચ્ચ અભ્યાસ કરી ભારતમાં આવી કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાં ભૌતિક શાસ્ત્રના અધ્યાપક તરીકે જોડાયા. કોલેજમાં મહિનો પૂરો થયો. જગદીશ ચંદ્ર બોઝને પગાર પેટે 100 રૂપિયા મળ્યા. એ વખતે પ્રેસિડેન્સી કોલેજમાં યુરોપિયન અધ્યાપકોને મહિને 300 રૂપિયા અને ભારતીય અધ્યાપકોને 200 રૂપિયા પગાર મળતો હતો. જગદીશ ચંદ્ર બોઝ સ્વાભિમાની હતા. તેમનાથી પોતાનું આવું અપમાન સહન ન થયું. તે પ્રિન્સિપાલ પાસે ગયા અને કહ્યું, સર, મને મળવો જોઈએ એટલો પગાર મળવાને બદલે ઘણો ઓછો પગાર મળ્યો છે. પ્રિન્સિપાલે કહ્યું, તો શું થયું? સર, મને પૂરો પગાર મળવો જોઈએ. તને આટલો જ પગાર મળશે. હું ઈમાનદારીથી કામ કરું છું. મારા કામને પૂરતો ન્યાય આપું છું. મારે ઓછો પગાર નથી જોઈતો. પ્રિન્સિપાલના ટેબલ પર પગાર મૂકી જગદીશ ચંદ્ર બોઝે વગર પગારે વિદ્યાર્થીઓને ભણાવ્યા. એક દિવસ કોલેજના અંગ્રેજ ઉપરીએ તેમને કહ્યું, મિસ્ટર બોઝ, ધન્યવાદ તમને. મેં તમારું કામ જોયું, મને પૂરો સંતોષ છે. તમે અંગ્રેજ પ્રોફેસરોથી સવાયા નીકળ્યા ને 3-3 વર્ષ પગાર લીધા વગર ઉત્તમ કામ કર્યું. મને મારા એ નિર્ણયનો ભારે અફસોસ છે. તમને 3 વર્ષનો પૂરો પગાર ચૂકવી દેવામાં આવશે અને હવેથી તમને દર મહિને આખો પગાર મળશે. ત્યાર પછીથી દર મહિને જગદીશ ચંદ્ર બોઝને પૂરો પગાર મળવા લાગ્યો. આખરે જગદીશ ચંદ્રના સત્યાગ્રહનો વિજય થયો.